નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલમાં. દૂરદર્શન ડીડી ગિરનાર પર પ્રસારિત થતો જે નવેમ્બર માસ પ્રમાણેનો ટાઈમ ટેબલ છે, એમાં અલગ અલગ વિષય પ્રમાણે આપણે જોતા જઈએ છીએ. એવી જ રીતે આપણે ધોરણ 3, 4, 5નો નવેમ્બર માસનો જે પ્રસારનો સમય છે, તો એ હોમ લર્નિંગ અંતર્ગત ધોરણ 3નો પ્રસારનો સમય 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે. તો આ રીતે પ્રસાર થતું હોય છે. અને એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 25/11/2020 એટલે 25 નવેમ્બર 2020ને બુધવારના રોજ ધોરણ 3ની અંદર પર્યાવરણમાં આપણી લાગણીઓની ભાગીદારીનું પ્રસારણ થશે. ધોરણ 4માં પર્યાવરણમાં નદીની સફર અને ધોરણ 5માં ગણિતની અંદર નકશા આલેખનનું છે એ પ્રસારણ થવાનું છે. આ રીતના અલગ અલગ ધોરણ 3, 4માં પર્યાવરણ અને 5માં ગણિતનું પ્રસારણ થશે 25 તારીખના રોજ. પછી ધોરણ 6, 7, 8ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે નવેમ્બર માસનું હોમ લર્નિંગ અંતર્ગત પ્રસારણ થાય છે, એમાં ધોરણ 6ની અંદર 10:30 થી 11 વાગ્યાનો સમય છે, ધોરણ 7ની અંદર 11:30 થી 12 વાગ્યાનો સમય છે, અને ધોરણ 8ની અંદર 2:30 થી 3 વાગ્યાનો સમય છે. તો આ રીતે પ્રસારણ થાય છે. એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 25 નવેમ્બર 2020 એટલે 25/11/2020ને બુધવારના રોજ ધોરણ 6ની અંદર ગુજરાતીમાં બીરબલની યુક્તિ એમનું પ્રસારણ થશે. ધોરણ 7ની અંદર ડ્રોઈંગનો ચિત્ર નિદર્શન કરવાનું છે અને ઇંગ્લિશમાં લોંગર, શાર્પર અને બિગરની એક્ટિવિટી છે. બરાબર, આ રીતના ધોરણ 7ની અંદર છે. અને ધોરણ 8ની અંદર ગણિત વિષયમાં રાશિઓની તુલના છે એમનું પ્રસારણ થશે. તો આ રીતે ધોરણ 6, 7, 8માં 25 તારીખના રોજ પ્રસારણ થશે. ધોરણ 9, 10ની અંદર દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ થાય છે એમનો પ્રસારણનો સમય છે 12 થી 1 વાગ્યાનો, જેમાં અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે. અને નવેમ્બર માસની અંદર ધોરણ 12નો જે પ્રસારણ છે એમનો સમય છે 3 થી 4નો. ધોરણ 11નું પ્રસારણ નથી નવેમ્બર માસમાં. તો 25/11/2020 25 નવેમ્બર 2020ને બુધવારના રોજ ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં દ્વિઘાત સમીકરણ જે પ્રકરણ 4 છે એમનો ભાગ 4 છે પ્રસારિત થશે. અને ધોરણ 12ની અંદર રસાયણ વિજ્ઞાન છે, એમાં હેલો આલ્કેન અને હેલો એરિન સંયોજનો પ્રકરણ 10મું અને એનો ભાગ 6 છે પ્રસારિત થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવી ગયો છે કે અલગ અલગ ધોરણ પ્રમાણે કયા કયા જે પ્રસારણ છે થવાના છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, સાથે વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને કયા ધોરણ પ્રમાણે કયા કયા વિષયનું પ્રસારણ થવાનું છે એમને પણ ખ્યાલ આવે. તો આવા વિડીયોઝ છે એ જોતા રહેજો. બરાબર, સાથે અલગ અલગ બીજા પણ ચેનલમાં ઘણા બધા વિડીયોઝ મુકાતા હોય છે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરીને નવા જેટલા વિડીયોઝ મુકાય છે એમની નોટિફિકેશન દ્વારા સૌપ્રથમ તમને જાણ થાય. અલગ અલગ વિડીયોઝ છે તમે બરાબર ચેનલ ઉપર ન જોયેલા હોય તો પ્લેલિસ્ટની અંદર પણ તમે જોઈ શકશો, વિડીયો સેક્શનમાં જોઈ શકશો. આવનારી દરેક પરીક્ષા માટે ઉપયોગી થશે. તો ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમારી કાળજી રાખજો. થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર.